राजकोट शहેરમાં વસ્તી અને વાહનોની સંખ્યામાં પણ નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે ત્યારે વર્તમાન અને ભવિષ્યની જરૂરિયાતને ધ્યાનમાં રાખી સરળ પરિવહનના ઉદ્દેશને પરિપૂર્ણ કરવા માટે મહાનગરપાલિકા દ્વારા રાજ્ય સરકારના સહયોગથી ઓવરબ્રિજ બનાવવામાં આવી રહ્યો છે ત્યારે 5 બ્રિજમાંથી 3 બ્રિજ ખુલ્લા મૂકવામાં આવી ચૂક્યા છે જ્યારે બીજા 2 બ્રિજની કામગીરી પૂર્ણ થવાના આરે છે તે મ્યુનિસિપલ કમિશનર અમિત અરોરાએ જણાવ્યું હતું વધુમાં જણાવ્યું કે 2 બ્રિજમાં જડુસ ચોકના બ્રિજનું ફિનિશિંગ લેવલ આ મહિનામાં પૂર્ણ થશે જ્યારે કેકેવી ચોકના બ્રિજની કામગીરી આગામી 2 થી 3 મહિનામાં પૂર્ણ થશે તેમ જણાવ્યું જેથી હવે થોડા સમય માટે ટ્રાફિકનું નિવારણ આવી શકશે એની કામગીરી પણ પૂર્ણ થવાની આરે છે જડુસની હું વાત કરું તો બ્રિજ ફિનિશિંગ લેવલે છે અને આ મહિનામાં એનું કામ લગભગ પૂર્ણ થઈ જશે અને જ્યાં સુધી કેકેવી ચોક બ્રિજની વાત છે એના કામ જે છે આપણે આગામી 2 મહિનાની અંદર 2-3 મહિનામાં પૂર્ણ કરવામાં મને લાગે અત્યારે રાજકોટમાં સૌથી વધારે વપરાતો કોઈ રોડ હોય તો એ રિંગ રોડ છે આપણો 150 ફૂટ રિંગ રોડ અને બ્રિજીસ બધા એમાં જ આવેલા છે અને ખાસ કરીને કેકેવી બ્રિજની વાત કરું તો રેડ રોડ શહેરના જે 2 મેઇન રોડ કહી શકાય એટલે કાલાવાડ રોડ ઉપર એ બ્રિજ આવેલા છે એનાથી પણ ખૂબ શહેરની ટ્રાફિક